હવે અમુક વિસ્તારમાં વેન્ચુરી એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નથી પડતી કે વેન્ચુરી સિસ્ટમ શું હોય, એ કઈ રીતના પાણી ખેંચે, દવા ફર્ટિલાઇઝર કઈ રીતના ખેંચતું હોય, એ બધું ખબર પડતી નથી. તો આપણે વેન્ચુરી બતાવીશું. તો જુઓ, જે આટલેથી આ જે ભાગ છે એ વેન્ચુરીનો છે. અમારા વિસ્તારમાં લગભગ 2ની વેન્ચુરી લાગતી હોય છે, એટલે કે 63 થી 64 mm ની વેન્ચુરી લાગતી હોય છે. પછી આ જે છે એ આપણો બોરનું કનેક્શન છે અને અહીંથી ડાયરેક્ટ મેઇન ફુવારામાં પાઇપલાઇન જતી હોય છે અને ત્યાંથી બંને સાઈડથી અહીંયા વેન્ચુરીનું કનેક્શન જોડાતું હોય છે. 2 પ્રેશર કાંટા છે, એક આ છે અને એક આ છે. તો હવે આ બંને જે પ્રેશર કાંટા છે એમનું કામ એવું છે કે પ્રેશરને આપણે મેન્ટેન કરવાનું કામ છે. તો આપણે જ્યારે પણ વેન્ચુરીમાં આપણે